મિત્રો આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ ત્યારે મોટા અને અગત્ય સમાચાર વિશે। વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને દબાવી દેજો। તો વિડીયોમાં આગળ વધીએ। જો તમે મારી ચેનલમાંથી નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે તેને દબાવીને ઘંટડી બટનને દબાવી દેજો, જેનાથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલા પહોંચે। મિત્રો વિડીયોમાં આગળ વધીને પહેલા સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં મધ્યમથી ભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરાઈ છે। એટલું જ નહીં, વરસાદની સાથે સાથે કેટલાક વિસ્તારોમાં 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે તેવી આગાહી કરવામાં આવી છે। મિત્રો ત્યારબાદ બીજા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે લાભ પાંચમથી વર્ષ 2022-23માં પ્રવાસી સ્પોર્ટ સ્કીમ હેઠળ મગફળી, મગ, અડદ અને સોયાબીન ટેકાની ભાવે ખરીદી કરશે। તારીખ 29 ઓક્ટોબર 2022 થી 90 દિવસ સુધી કરવાનો રાજ્ય સરકારે ખેડૂતો હેતુલક્ષી મહત્વનો નિર્ણય કર્યો છે અને ખેડૂતો તારીખ 25 સપ્ટેમ્બરથી 24 ઓક્ટોબર 2022 દરમિયાન નોંધણી કરવાની રહેશે। ખેડૂતોની નોંધણી ગ્રામ્ય કક્ષાએ ગ્રામ્ય કેન્દ્રો પરથી VCE મારફતે કરવામાં આવશે। મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી નાખજો અને ચેનલમાંથી નવા હો તો સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો। જય જવાન જય કિસાન, ભારત માતા કી જય। મળીએ નવા વિડીયોમાં।